नमस्कार बालकों, धोरण 11 चैप्टर नंबर 1 नी अंदर अपने घणा बधा टॉपिको नो अभ्यास करी दीधो। आज चैप्टर ना एटले के रसायण विज्ञान नी केटलीक पायानी संकल्पनाओमां वधु एक आगळ महत्वनो टॉपिक एकमोनी आंतरराष्ट्रीय पद्धति। अगाउ घणी बधी पद्धतिओनो उपयोग थतो हतो, जेम के इंग्लिश पद्धति, मेट्रिक पद्धति। फ्रांसनी अंदर मेट्रिक पद्धतिनो 18मी सदीनी अंदर शुरुआत थई, तेनो उपयोग वधु अनुकूळ हतो। तेनु कारण एवुं हतुं के दशांश पर आधारित पद्धति हती, पण जुदा जुदा देशोनी अंदर जुदा जुदा प्रकारनी पद्धतिओ वपराती हती। एमकेएस पद्धति, सीजीएस पद्धति, अलग अलग पद्धतिओ नो समावेश थतो हतो। एटले फ्रेंच भाषानी अंदर ले सिस्टम डी इंटरनेशनल डी यूनिट्स नामनी एक आंतरराष्ट्रीय पद्धति अमलमां मूकवामां आवी, जेने टूंकमां एसआई एकम पद्धति, सिस्टम इंटरनेशनल डी यूनिट्स एसआई एकम पद्धति नाम आपवामां आव्युं। आना माटे ज्यारे 11मी जनरल सभा सीजीपीएम नी योजाणी, एटले के सीजीपीएम नुं पूर्ण नाम छे कॉन्फरन्स जनरल डेस्पोइड एट मेजर, आ जे सामान्य सभा योजाणी, ए सभा वखते नक्की करवामां आव्युं के आंतरराष्ट्रीय स्तरे एक समान एकम पद्धति जळवाय, जेथी करीने एक देश ने बीजा देश साथे कोई पण व्यवहार करवामां तकलीफ ना सर्जाय, अने ए बाबतना निवारण माटे एमने अंते एक नवी ज एकम पद्धति एटले के एसआई एकम पद्धति नी शुरुआत करी, जे विश्वना दरेक देशोनी अंदर एक सरखी जळवाय। तो ए एसआई एकम पद्धति जेने आपणे अत्यारे चार अलग अलग भागनी अंदर वेची, अने आ जे कोष्टक अहींया छे ए कोष्टक तमारा माटे फिजिक्स अने केमिस्ट्री बंने विषयो माटे खूब अगत्यनो छे। पहेली छे भौतिक राशि, एटले के कई वस्तुनुं तमे मापन करो छो। बीजी एनी पोतानी संज्ञा छे। त्रीजो एना माटे कयो एकम वपराय छे, जे एसआई एकम छे, અને ત્યારબાદ એ એસઆઈ એકમ માટેની પણ શું સંજ્ઞા છે એની બાબતો અહીંયા કહેલી છે। તો એમાંથી પહેલું છે લંબાઈ। લંબાઈ એટલે લેન્થ, એટલે એને ટૂંકમાં સ્મોલ એલ વડે દર્શાવવામાં આવ્યું, જેને એસઆઈ એકમ તરીકે મીટરનો સ્વીકાર કર્યો। તો મીટર આપણે અંગ્રેજીમાં લખી છે તો એમથી શરૂઆત થાય, જે સ્મોલ એમ વડે દર્શાવવામાં આવ્યું, એટલે કે કોઈ પણ વસ્તુની લંબાઈ માપવી હોય તો મીટર, એ સિવાય પણ એકમો છે, નાના એકમો છે, સેન્ટીમીટર મોટો એકમ છે, કિલોમીટર, એ સિવાય ઇંચ છે, ફૂટ છે, ઘણા બધા એકમો છે, પણ એ બધા જ એકમો એસઆઈ એકમ નથી, માત્ર એમાંથી મીટર એ એસઆઈ એકમ છે। એવી જ રીતે બીજું છે દળ। તો દળને અંગ્રેજીની અંદર કહેવાય છે માસ, તો એ માસ શબ્દના પહેલા જ અંગ્રેજી લેટર પરથી એને સ્મોલ એમ આપવામાં આવેલું છે। એટલે સ્મોલ એમ એ દળની પણ સંજ્ઞા છે, મીટરની પણ સંજ્ઞા છે, પણ મીટર એ એકમ છે અને માસ એ ભૌતિક રાશિ છે। તો એ દળ માપવા માટે આપણે કિલોગ્રામનો ઉપયોગ કરીએ છીએ, જાણીએ છીએ, એના પણ નાના એકમ છે ગ્રામ, જેનો ઉપયોગ પણ આપણે કરીએ છીએ, મોટા એકમો પણ ટન જેવા છે, એનો પણ ઉપયોગ કરીએ છીએ। એ કિલોગ્રામની નામ ઉપરથી જ સંજ્ઞા આપવામાં આવી છે કેજી, એટલે દળ એની સંજ્ઞા સ્મોલ એમ, એનો એકમ કિલોગ્રામ, જેને કેજી સંજ્ઞા વડે દર્શાવે। ત્રીજું છે સમય। સમય એટલે ટાઈમ, ટાઈમ અંગ્રેજીની અંદર લખાય છે સ્મોલ ટી, એ ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા સ્મોલ ટી છે ટાઈમ માટે, જેને દર્શાવવા માટે એસઆઈ એકમ તરીકે સેકન્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને એસ વડે દર્શાવે। તો આના પણ મોટા એકમો છે, આપણે જાણીએ છીએ, સેકન્ડ કરતા મોટો એકમ મિનિટ, મિનિટ કરતા મોટો એકમ કલાક છે। વિદ્યુત પ્રવાહ, તો વિદ્યુત પ્રવાહને દર્શાવવામાં આવે છે
इंटेन्सिटी पाई वडे दर्शावाय जेने मापवा माटे एम्पियर। घणा बधा एम्पियर मीटर जोयुं हशे वाडीओनी अंदर ज्यां सबमर्सिबल पंप होय त्यां एम्पियर मीटर लगावेलुं होय छे। अथवा अत्यारे तो हवे घरे पण सबमर्सिबल पंप आपणा भूगर्भ टाकानी अंदर मूकवामां आवे छे तो एना माटे पण एम्पियर मीटर एमां लगावेलुं होय छे। एने संज्ञा तरीके ए वडे दर्शावामां आवे छे। त्यारबाद छे उष्मा गतिकीय तापमान। तो तापमान एटले टेम्परेचर, टेम्परेचर नो केपिटल टी, समय मा टाइम स्मोल टी, तापमान मा टेम्परेचर केपिटल टी, तेने दर्शावा माटे केल्विन एकम नो उपयोग करवामां आवे छे। एना ऊपर तेनी संज्ञा के आपणे सामान्य व्यवहारनी अंदर अंश सेल्सियस फेरनहाइट जेवा एकमोनो पण उपयोग करीए छीए पण ए एसआई एकम नथी, केल्विन ए एसआई एकम छे। पदार्थ नो जत्थो, कोई पण पदार्थ नो जत्थो छे ए संख्या दर्शावे छे। संख्या ने अंग्रेजी नी अंदर कहेवाय नंबर, एटले नंबर उपरथी ए पूछे एन, जेने मोल वडे दर्शावाय छे MOL। खास ए बाबत नो ध्यान राखवानुं छे के द्रव्य नो जत्थो दर्शाववानो नथी, पदार्थ नो जत्थो छे। एटले पदार्थ नो जत्थो एटले मोल। आगळ आपणे द्रव्य ना जत्था नी पण वात करीए छीए दळ माटे, એટલે ધ્યાન રાખજો ખાસ બાબતોનું કે પદાર્થનો જથ્થો દર્શાવવાનો થાય છે। પ્રતિપ્તિ તીવ્રતા, જેને જ્યોતિ તીવ્રતા પણ કહેવાય, ઇન્ટેન્સિટી ઓફ લાઇટ, એની આધારે લાઇટ એ આવૃત્તિમાં મપાય છે, એટલે મ્યુ અથવા વી પણ કહી શકો, એટલે આઈ મ્યુ કે આઈ વી વડે દર્શાવ્યું છે, જેને કહેવાય છે એકમમાં કેન્ડેલા। એટલે કે પ્રદીપ્તિ તીવ્રતા માપવી હોય તો કેન્ડેલા એકમનો ઉપયોગ કરવામાં આવે અને એના જ નામ ઉપરથી એને દર્શાવાય છે સીડી। તો આવી રીતે કુલ અહીંયા આપણે સાત ભૌતિક રાશિઓનો અભ્યાસ કર્યો, લંબાઈ, દળ, સમય, વિદ્યુત પ્રવાહ, ઉષ્મા ગતિકીય તાપમાન, પદાર્થનો જથ્થો અને પ્રદીપ્તિ તીવ્રતા। હવે આ બધા જે એકમો નક્કી કર્યા કે ભાઈ મીટર છે, કિલોગ્રામ, સેકન્ડ, એમ્પિયર, કેલ્વિન, મોલ, કેન્ડેલા, એમનેમ નક્કી કર્યા છે તો એમનેમ નક્કી કરેલા નથી, એમની પણ વ્યાખ્યાઓ છે, જો કે એ વ્યાખ્યાઓ તમારા માટે એટલી બધી અગત્યતા ધરાવતી નથી। જેમ કે લંબાઈનો એકમ મીટર આપ્યો છે તો સૂર્યપ્રકાશે શૂન્યાવકાશની અંદર સેકન્ડના 299,792,458 માં ભાગના વ્યાખ્યા ટેક્સ્ટ બુકની અંદર તમને આપેલી જ છે, જે અંતર કાપે છે એને મીટર તરીકે એમને ગણ્યું છે। એ સિવાય માનક તરીકે એક બીજી વસ્તુનો પણ એમને સમાવેશ કર્યો છે। આંતરરાષ્ટ્રીય જે સંસ્થા છે એ સંસ્થાની અંદર એક પ્લેટિનમ ઇરેડિયમની મિશ્ર ધાતુનો નળાકાર રાખવામાં આવે, એ નળાકારની જે લંબાઈ છે એટલા માપને એમને મીટર તરીકે ગણી લીધું છે। હવે શૂન્યાવકાશમાં કાપેલું અંતર અને આ જે પ્લેટિનમ ઇરેડિયમનું નળાકાર છે એની લંબાઈ, એ બંને લગભગ સરખી છે, એટલા માટે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે। હવે તમને એમ થાય પ્લેટિનમ ઇરેડિયમ જ કેમ, ઘણી બધી મિશ્ર ધાતુઓ તો છે, તો પ્લેટિનમ અને ઇરિડિયમની મિશ્ર ધાતુ જે બને છે એનો એક ખાસ ગુણધર્મ છે કે લાંબા વર્ષો સુધી એના ગુણધર્મોમાં ફેરફાર થતો નથી, એટલે એની લંબાઈમાં વધારો ઘટાડો થતો નથી, એ ખવાઈ જતું નથી, એટલે વર્ષો સુધી એ માપ એનું એમના એમ જ જળવાઈ રહે છે। એટલા માટે પ્લેટિનમ ઇરિડિયમ મિશ્ર ધાતુનો એમને ઉપયોગ કર્યો છે। તો પ્લેટિનમ ઇરિડિયમનો ઉપયોગ કરવા પાછળનું કારણ એક મગજમાં રાખજો કે શા માટે એનો ઉપયોગ કરવામાં આવેલો છે। આવી રીતે બધી જ વસ્તુઓની વ્યાખ્યાઓ પાછળ અમુક કારણો જવાબદાર છે। એ જ રીતે એક દળ માટે પણ આપણે લઈ લઈએ કે એનો એકમ આપણે જાણીએ છીએ કે દળ માટે કિલોગ્રામ એકમનો ઉપયોગ કર્યો, તો ફરીથી એ જ વાત, પ્લેટિનમ ઇરિડિયમ TTIR મિશ્ર ધાતુનો નળાકાર જે મ્યુઝિયમની અંદર રાખવામાં આવ્યો છે એનું જે દળ હતું એને એમને કિલોગ્રામ ગણી લીધા અને એના આધારે જ બધા કિલોગ્રામ માટેના માપ નક્કી કરવામાં આવ્યા, એટલે લંબાઈ માટે પણ એનો ઉપયોગ કર્યો, દળ માટે પણ કર્યો છે,
लंबाई माटेनी व्याख्या तमने मात्र टेक्स्टबुक नी अंदर शून्य अवकाश ना संदर्भ में ज आपेली छे, जेनुं मूल्य याद राखवानुं छे 1,299,792,498। आ त्रण त्रण भाग में याद राखजो 299,792,498। एक नो आटलामो भाग ए जे छे एने एक मीटर तरीके गण्यु, अने बीजी व्याख्या जे टेक्स्टबुक में नथी आवी प्लेटिनम इरिडियम नो जे नडाकार छे एनी लंबाई ने एक मीटर तरीके स्वीकारेली छे, ने दळ माटे एनुं जे दळ छे एने एक किलोग्राम तरीके स्वीकार करवामां आवेलो छे। तो आवी रीते दरेक एकम नी पण व्याख्या करेली छे, પણ બહુ વધુ મહત્વની નથી, ટેક્સ્ટબુકમાં આપી છે તમે વાંચી શકશો, પણ માત્ર જાણકારી માટે છે। હવે એથી આગળ આપણે જઈએ, આપણે હમણાં જ વાત કરી કે પદાર્થનો જથ્થો, ઘણી વખત એવું થાય છે કે દ્રવ્યનો જથ્થો લખ્યો હોય તો પણ બધા મોલ લખી દે છે, પણ વાસ્તવમાં એને મોલ તરીકે ગણવામાં આવતું નથી। તો એટલા માટે આપણે એક બીજો ભેદ સમજીએ, દળ અને વજન વચ્ચે, જેને આપણે સરખું જ ગણી લઈએ છીએ દળ અને વજન। તો વાસ્તવમાં દળ એ શું છે? પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહે છે। કોઈ પણ પદાર્થ છે એની અંદર જે દ્રવ્ય સંગ્રહી ગયું છે અંદર, એનો જથ્થો છે એ દળ છે। આપણું શરીર છે એની અંદર પણ દ્રવ્ય ભરેલું છે, તો એનો જે જથ્થો છે એ દળ છે। એટલે આપણે એને કિલોગ્રામ એકમની અંદર માપી છે કે ભાઈ મારું વજન 50 કિલોગ્રામ છે, મારું 60 કિલોગ્રામ છે, મારું વજન 70 કિલોગ્રામ છે, જે છે એની અંદર કેટલો દ્રવ્યનો જથ્થો સંગ્રહેલો। તો જો શબ્દ આવ્યો અહીંયા દ્રવ્યનો જથ્થો, તો દ્રવ્યનો જથ્થો એટલે દળ, તો દળનો એકમ કિલોગ્રામ। પદાર્થનો જથ્થો તો મોલ, કારણ કે પદાર્થની અંદર પણ દ્રવ્ય છે અને એ દળ છે, અને દળ ભાગ્યા જ્યારે આણ્વીય દળ નિર્માણ પામશે ત્યારે મોલ બનશે। આગળ આપણે મોલની વ્યાખ્યા અને સૂત્ર ભણશું કે પદાર્થનો જથ્થાને આપણે મોલ વડે દર્શાવી છે, તો જે પણ એનું દળ છે એને એના આણ્વીય દળ વડે જ્યારે ભાગશું ત્યારે એની અંદરથી આપણને મોલ મળશે। એટલે દ્રવ્યનો જથ્થો એટલે વાસ્તવમાં દળ જ છે, અને દળ એટલે એનો એકમ કિલોગ્રામ છે। એટલે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને દળ કહેવાય, એને માપવો હોય તો ભૌતિક તુલા અથવા તો એને વૈશ્લેષિક તુલા કહેવાય। ટેક્સ્ટબુક ની અંદર તમને પાના નંબર 6 ઉપર એનું સરસ મજાનું ચિત્ર આપ્યું છે, એના દ્વારા કોઈ પણ પદાર્થના દ્રવ્યનું દળ માપવામાં આવે છે। એ સિવાય તમે સોનીની દુકાને ક્યાં હશો તો ત્યાં પણ આવી ભૌતિક તુલા જોઈ છે, ત્યાં થોડી નાની હશે, એ ભૌતિક તુલાની અંદર ફરતી બાજુ કાચ હશે જેથી બહારના વાતાવરણનો ભાગ અંદર નિર્માણ ન પામે। તો અહીંયા પણ તમને પેજ નંબર 6 ઉપર એનું ચિત્ર આપેલું છે, જોશો એટલે ખબર પડશે કે કેવી રીતે ભૌતિક તુલા હોય છે। હવે એની અંદર બીજું છે વજન, તો વજન એ શું છે? પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એટલે વજન। આપણે જાણીએ છીએ કે પૃથ્વીની અંદર ગુરુત્વાકર્ષણ બળ છે, ન્યૂટને આ ગુરુત્વાકર્ષણના બળની શોધ કરેલી, અને ત્યારબાદ આપણે ગુરુત્વાકર્ષણ બળ શું છે એનો અભ્યાસ કરીએ જ છીએ કે દરેક વસ્તુને પૃથ્વી પોતાની તરફ ખેંચે છે એને ગુરુત્વાકર્ષણ બળ કહે છે। તો આપણું જે વજન છે વાસ્તવમાં ગુરુત્વાકર્ષણ બળ છે। આપણે જાણીએ છીએ કે દરેક ગ્રહોની અંદર આપણું વજન સરખું થતું નથી, જો તમે સાયન્સ સિટીની અંદર ગયા હોય અથવા તો બીજા પણ સાયન્સ મ્યુઝિયમની અંદર ગયા હોય તો ત્યાં એક સરસ મજાનું વજન માપવા માટે યંત્ર મૂકેલું હોય છે જે તમારા જુદા જુદા ગ્રહો પરના વજનો તમને દર્શાવી આપે છે કે પૃથ્વી ઉપર તમારું વજન કેટલું, મંગળ ઉપર જાઓ તો ત્યાં તમારું વજન કેટલું હશે, ચંદ્ર ઉપર જશો તો ત્યાં તમારું વજન કેટલું હશે। તો બદલા પાછળનું કારણ શું? તો એ છે ગુરુત્વાકર્ષણ બળ। જેટલું બળ ગુરુત્વાકર્ષણ બળનું પૃથ્વી ઉપર છે એટલું દરેક જગ્યાએ છે નહીં। આપણે એ પણ જાણીએ છીએ કે આપણા પૃથ્વીના વાતાવરણથી બહાર જઈએ તો માણસો હવામાં ઉડે છે, તરે છે, કેમ?
कारण के त्यां गुरुत्वाकर्षण बल नथी, ज्यां संपूर्णपणे गुरुत्वाकर्षण बल नथी त्यां त्यांनी जे पृथ्वी के जमीन नो भाग एने जकड़ी के खेंची राखी शकतो नथी, एटले त्यां माणस जमीन उपर उभो रही शकतो नथी। जयरे पृथ्वी नो गुरुत्वाकर्षण बल वधु होवाना कारणे आपणे पृथ्वी जकड़ी राखे छे। एटले दळ एटले द्रव्य नो जथ्थो छे, वजन एटले लागतुं गुरुत्वाकर्षण बळ छे। आ बे वच्चेनो भेद खास समझवानो छे, दळ ने वजन। જ્યારે પણ અગિયાર અભ્યાસ થાય છે ત્યારે આના પ્રોબ્લેમ સર્જાતા હોય છે કે દળ શું અને વજન શું, એ બે વસ્તુ વચ્ચેનો ભેદ એ સમજી શકતા નથી, ખાસ એના ઉપર ભાર આપજો। તો આજે આપણે એસા એકમ પદ્ધતિ વિશે શીખા, સિસ્ટમ ઇન્ટરનેશનલ ડી યુનિટ્સ, શા માટે આ પદ્ધતિની જરૂરિયાત ઉદ્ભવી, ક્યારે આ એકમ પદ્ધતિ અમલમાં આવી, એની ભૌતિક રાશિઓમાં કોનો કોનો સમાવેશ કર્યો, તો કુલ 7 ભૌતિક રાશિનો સમાવેશ કર્યો, એ 7 ભૌતિક રાશિઓ માટે સંજ્ઞા આપવામાં આવી, એ કેવી રીતે આપવામાં આવી, એ દરેક માટે એકમો નક્કી કરવામાં આવ્યા, એ એકમોનું માપ કેવી રીતે નક્કી કરવામાં આવ્યું, એની સંજ્ઞા નક્કી કરવામાં આવી, તો એ પણ કેવી રીતે નક્કી કરવામાં આવી। તો આ એક જે કોષ્ટક છે તમારા માટે ખૂબ જ અગત્યનું છે, એટલે આ કોષ્ટક તૈયાર કરી દેવાનું છે। ફિઝિક્સ માટે પણ એટલું જ અગત્યનું છે, કેમિસ્ટ્રી માટે પણ એટલું જ અગત્યનું છે। બીજી કેમિસ્ટ્રી માટે અગત્યની બાબત છે દળ અને વજન, દળ અને વજન વચ્ચે શું ભેદ છે, દળ કોને કહેવાય, વજન કોને કહેવાય, તો આટલી બાબતોનો અભ્યાસ આજે આપણે કર્યો। તો આ વસ્તુ એક બે વખત તમે લખજો, એનું મનન કરજો, તો સરળતાથી તમને એ સમજાઈ જશે। આભાર।